Welcome back once again. I'm your host Darshan and welcome to my little kitchen. That is Darshan's little kitchen. આજે મિત્રો હું એક સ્ટ્રીટ સ્ટાઇલ અગેન રેસીપી લઈને આવ્યો છું. ઈઝી છે, બધાને ગમશે, નાનાથી મોટા બધા લોકોને મજા આવે એવી છે. તો આજે આપણે બોમ્બે સ્ટાઇલ સેન્ડવિચ બનાવીશું, એ બી રો. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. સો ફ્રેન્ડ્સ, આપણી વેજ ચીઝ સેન્ડવિચ બનાવવા માટે બોમ્બે સ્ટાઇલ આપણે બેઝિક 3 ઇન્ગ્રીડિયન્ટ્સની પહેલાં જરૂર પડશે. તો અહીંયા કાકડી લીધેલી છે, મેક શ્યોર એ કડવી ના હોય, ટમેટા અને આ બાફેલા બટેકા છે, બાફેલા અને ઠંડા કરેલા. એકચ્યુઅલી જે હોય છે એમાં આ 3 વસ્તુ પડે છે, પણ તમે કેપ્સિકમ ને બીજું ઇફ યુ વિશ તમે બીજી વસ્તુ એડ કરી શકો છો. તો બસ આટલી વસ્તુ આપણે એડ કરીશું અને એક ચીઝ એક હું બીજું એડ કરીશ. તો એ બી આપણે આગળ જોઈશું. તો પહેલાં આપણે એનું કટિંગ કરીએ. સૌથી પહેલાં આપણે ક્યુકમ્બર આપણું એ કટિંગ કરીએ. સ્ટ્રેટ ફોરવર્ડ થોડા પતલા આપણે આવી રીતના પીસીસ કરી લઈશું. નેક્સ્ટ ટમેટોસ એકદમ પતલી થાય એવી કરશો તો મજા આવશે ફ્રેન્ડ્સ. અને નેક્સ્ટ આપણા જે પોટેટોસ છે એ બી કરી લઈશું આવી રીતના થિનલી સ્લાઇસ. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો મિઝો પ્લાન રેડી છે, પ્રિપરેશન. તો સ્લાઇસ ટમેટોસ, cucumber and boiled potatoes, all 3 are ready. Now we're going to assemble our sandwich. So friends, તમે જોઈ શકો છો મેં બ્રેડ લીધેલી છે, વ્હાઇટ બ્રેડ. તમે બ્રાઉનમાં બી કરી શકો છો. અને મારી આ ક્રસ્ટ ફ્રી છે. ક્રસ્ટ જે બાજુમાં ઓલા હોય બ્રાઉન એ વગરની છે. જરૂર નથી કે તમારે આવી જ જોઈએ. તમે કદાચ ક્રસ્ટવાળી હોય તમે ક્રસ્ટ કાપી શકો છો, તો ક્રસ્ટ સાથે બી ખાઈ શકો છો, કોઈ ઇશ્યુ નથી. તો સૌથી પહેલું કામ હવે આપણે બટર લગાવવાનું છે. તો હું બટર લગાવી દઈશ પહેલાં 3 સ્લાઇસમાં. તો આપણે બટર લગાવી લઈશું. બટર મેક શ્યોર ફ્રેન્ડ્સ, આ સેન્ડવિચ બનાવવા પહેલાં બટર તમે બહાર રાખી દેજો. સોફ્ટ બટર હશે તો જ મજા આવશે. નથિંગ વર્સ દેન ધ હાર્ડ બટર. પછી તમે માઇક્રોવેવમાં કરવાનો એ બધું મજા નહીં આવે. એના કરતાં બહાર જ જો આવી રીતના કેટલું ઇઝી પડે સોફ્ટ. સો ફ્રેન્ડ્સ, આપણે 3 સ્લાઇસમાં બટર લગાવી લીધેલું છે. તમે કદાચ 3 સ્લાઇસની 2 સ્લાઇસ કરવી હોય તો બી ચાલશે. એવું નથી કે 3 સ્લાઇસમાં જ કરવી આ. તો એનીવે બટર હવે લગાવી ગયું. હવે નેક્સ્ટ આપણે આ ચટણી લગાવીશું, ગ્રીન ચટણી. આની રેસીપી આપણે ઓલરેડી આપણા ચેનલ ઉપર મૂકી દીધેલી છે, તમે ખાસ જોજો. આમાં બહુ મેં સારી ટિપ્સ તમને આપેલી છે કેવી રીતે બનાવીએ. તો હવે આપણે એ લગાવીશું. જો થીક તો ફ્રેન્ડ્સ, જો અહીંયા 2 સ્લાઇસ ઉપર મેં આ ગ્રીન ચટણી લગાવી લીધેલી છે. અને આ એક સ્લાઇસમાં આપણે કેચઅપ પછી લગાવીશું. અગેન ધીસ ઇઝ માય મેથડ, તમે તમારી રીતે ચેન્જ કરી શકો છો. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, હું થોડું કેચઅપ એડ કરું છું. આપણી દરેક આઈટમ નો ઓનિયન નો ગાર્લિક હોય છે, તો ઓબ્વિયસલી મારો કેચઅપ બી અનિયન ગાર્લિક વગરનો છે. તમે કેચઅપ ન હોય તો ફ્રૂટ ચટણી બી કરી શકો છો, આમાં નો પ્રોબ્લેમ. સો હવે આપણે આપણા વેજીટેબલ્સ મૂકીશું. વેજીટેબલ્સમાં બી ફ્રેન્ડ્સ તમારે ગમે એમ મૂકી દીધા એમ નહીં, તમારે જોઈને એવી રીતના મૂકવાના. તો સૌથી પહેલાં હું કાકડી મૂકીશ. ટમેટા મૂકશો, ટમેટા પાણી છોડે નીચેથી, એટલે તમારી સેન્ડવિચ સોગી જલ્દી થઈ જાય છે. એટલે ટમેટા હંમેશા બટેકા અને કાકડીની વચ્ચે મૂકવાના હોય. તો ઓબ્વિયસલી પહેલાં હું કાકડી મૂકું છું. તો આપણે કાકડી આવી રીતના સ્પ્રેડ કરી દઈશું. સરસ. વેજીટેબલ્સ મૂકવામાં કંજૂસી ના કરશો ફ્રેન્ડ્સ, ઓબ્વિયસલી હેલ્ધી છે. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, થોડો ચાટ મસાલો, થોડો જ, કારણ કે બધું વેજીટેબલ્સ એમાં પછી કંઈ એવી ફ્લેવર નથી હોતી. એટલે દરેક આપણે લેયર કરીએ એમાં થોડો ચાટ મસાલો. તમે સોલ્ટ ઇફ યુ વિશ યુ કેન એડ, હું નથી નાખતો. હવે આપણે ટમેટા મૂકીશું. હવે ફ્રેન્ડ્સ પાછળ આપણે થોડું ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. નેક્સ્ટ ફ્રેન્ડ, જે આપણી આ સ્લાઇસ હતી એ હું મૂકી દઉં છું. તો બટર સાઈડ ડાઉન. બટર બી તમારું વોટરપ્રૂફ તરીકે કામ કરશે. તો ટમેટાનું પાણી આમાં નહીં એવી રીતના ચડવા દે તરત. તો આપણે આ મૂકીશું આવી રીતે. હવે આમાં બી તમે થોડું ઇફ યુ વિશ બટર લગાવી શકો છો. બે બાજુ બટરના એટલે લગાવ્યું કે આપણા હાથ પછી આપણી પ્લેટ જે હોય ગંદી ના થાય. તો હવે જો આવી રીતના બટર લગાવ્યા બાદ થોડી ગ્રીન ચટણી ફ્રેન્ડ્સ.
આ સ્લાઇસ ઉપર તમે એકદમ ઝાઝી ના લગાડશો, અને સાવ નહીં લગાડો તો બી પછી ડ્રાય થઈ જશે. મિત્રો આની ઉપર બી કેચઅપ થોડું. તો 4 સ્લાઇસ ટમેટાની મૂકી. હવે આની ઉપર આપણે પોટેટોઝ, આપણા જે બોઇલ પોટેટોની સ્લાઇસીસ છે એ એડ કરીશું. બટેકા નાખ્યા બાદ થોડો ચાટ મસાલાનો સ્પ્રિંકલ. અને ફ્રેન્ડ્સ, બટેકા તમે નાખો તો ધ્યાન રાખજો ને સ્લાઇસ એકદમ પતલી કરશો, અધરવાઇઝ બહુ તમને હેવી પડી જશે ને એટલી મજા નહીં આવે. અને લાસ્ટ બટ સર્ટેન નોટ ધ લીસ્ટ, ચીઝ સ્લાઇસ. ચીઝ ખમણેલું બી એડ કરી શકો છો, પણ મારી પાસે સ્લાઇસ છે, હું એકચ્યુઅલી બે કરવાનો છે, ચીઝ સ્લાઇસ અને ખમણેલું બી હું એડ કરીશ. અને બસ હવે આપણી જે લાસ્ટ હતી જે લેયર એ આપણે એડ કરી દઈશું અને એકદમ પ્રેસ કરી. હવે ફ્રેન્ડ્સ, ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણે કટ કરવાની છે. તમે સ્ક્વેર બી આમ કરી શકો છો અથવા ટ્રાયંગલ, તમને જે રીતે ફાવે એ. મેક શ્યોર તમારી નાઇફ મોટી અને શાર્પ હોય. તો બસ હવે આપણે એ કરીશું. તો જો વચ્ચેથી તો મેં કરી જ લીધેલી છે. લાગે છે ને એકદમ ફ્રેન્ડ્સ ટેમ્પટિંગ. હજી આપણી પ્રોસેસ પૂરી નથી થઈ. પાછી જોઈન કરી લીધેલી અને બીજી સાઈડનો ટ્રાયંગલ પકડી આવી રીતે. જો એકદમ જ મસ્ત. જો છે કે લેયર આપણું છૂટું પડ્યું. આ શેના લીધે થયું? કારણ કે આપણી નાઇફ સારી હતી. જો મને ખબર છે, હું ઘરમાં મોસ્ટલી એવી બીકોઝ આમ પ્રોફેશનલ, હું આવી મોટી નાઇફ રાખું છું. તમે રાખતા નથી, પણ બધાને હું સજેસ્ટ કરું છું કે ફ્રેન્ડ્સ, ભલે તમે રેગ્યુલરમાં તમે નાની નાઇફ યુઝ કરો, પણ એક મોટી એવી રાખો કે જે આવી રીતે તમે સેન્ડવિચને એવું કરો ત્યારે તમને બહુ હેલ્પફુલ થશે. કારણ કે નાની નાઇફથી તમે કરો છો બધું ટમેટાને બધું બહાર આવી જાય છે, એ સાવ એટલું બેકાર લાગે છે ને પછી જોવામાંય ગમતું નથી અને ખાવામાંય. તો બહાર તમે જાઓ છો તો કેટલા પરફેક્ટ પીસીસ હોય છે, એ આના કારણે. બીજું એમાં કંઈ ટેકનિક નથી એમાં ખાસ. તો બસ મારું એક સજેશન છે મિત્રો તમને કે એક તમે મોટી આવી નાઇફ રાખો. તો એનીવે, સો મિત્રો, આપણી સેન્ડવિચ હવે રેડી છે. તમે એના પીસીસ જુઓ, કલર કોમ્બિનેશન જુઓ, પ્રિસાઇઝ જે આપણે કટ કરી છે એ જુઓ. ખરેખર આ જ છે ફ્રેન્ડ્સ, 5 સ્ટાર હોટલમાં આવી રીતે જ કામ થાય છે. તમે ઘરે બી કરી શકો છો, કાંઈ સ્ટ્રેટ ફોરવર્ડ છે, ઇઝી છે. આપણે આ રો કરી છે, તમે આને ગ્રીલરમાં મૂકીને ગ્રીલ બી કરી શકો છો, નો પ્રોબ્લેમ એટ ઓલ. તો બસ એક લાસ્ટ હવે ઉપરથી આપણે ચેરી ઓન ધ કેક એ બાકી છે, તો હવે એ જોઈએ. હવે ફ્રેન્ડ્સ, આપણે ચીઝ એડ કરીશું. મારે તમને એક વસ્તુ બતાવી છે, જો ડબલ બ્લોસ્ટર. લગભગ ભારતમાં આ વસ્તુ આપણે બહુ ઓછી સાંભળી હશે, પણ આ બ્રિટનથી હું ચીઝ એકચ્યુઅલી લાવ્યો છું. આ બહુ જ મસ્ત ચીઝ આવે છે. આ એક ચીઝની ટાઈપ છે, એકદમ મેચ્યોર હોય છે, બહુ મસ્ત. અને જો યલો કલરનો આવી રીતના હોય છે. મારી પાસે છે એટલે તમે રેગ્યુલર ચીઝ બી એડ કરી શકો છો. ચીઝ વગર તો ફ્રેન્ડ્સ જરાય મજા ન આવે. તો હું બી આવી રીતના ઠેલામાં કેમ ઉપર એકદમ ભરી ચીઝ નાખે છે, એવી રીતે હું બી નાખીશ. તો બસ જો તો આ ચીઝનો વરસાદ આપણે ઉપર કરી દઈશું આવી રીતના, પ્રોપર શાવર ઓફ ચીઝ. કોઈ લિમિટ નથી, હું થોડું લિમિટમાં રાખું છું કારણ કે પછી મારે ફોટો લેવો છે, તમને દેખાશે નહીં અધરવાઇઝ. મિત્રો, આ ખરેખર ધીસ ઇઝ ઓ માય ગોડ, આ મુમેન્ટ છે મારા માટે તો. અને આમ શ્યોર તમને જોતા એવું લાગતું જ હશે. તો આપણી ચીઝ વેજ ચીઝ સેન્ડવિચ હવે કમ્પ્લીટલી રેડી છે. એનું બેસ્ટ કોમ્બિનેશન આઈધર તમે ફ્રેન્ચ ફ્રાય સાથે કરી શકો છો અથવા ક્રિસ્પ, જે હોટલ્સમાં આવી રીતે જ ઓલવેઝ સર્વ થાય છે. તો એકદમ બેસ્ટ કોમ્બિનેશન છે. ચીઝથી ભરપૂર, ચીઝનો વરસાદ કરેલી આપણી સેન્ડવિચ અને એકદમ યમી રેડી છે. ગમે ત્યારે તમે ખાઈ શકો છો, મેઇન મીલ તરીકે, બ્રેકફાસ્ટ, લંચ, ડિનર, લેટ નાઇટ સ્નેક, જસ્ટ ગો ફોર ઇટ. તો બસ મારું તો અત્યારનું આ ડિનર આ છે. તમે બી આ કરો. અને મિત્રો, બસ તમને ખાસ કહેવાનું મિત્રો કે ઘણીવાર તમને એવું થતું હશે કે હું એટલું પ્રોફેશનલી નથી કરતો. મારું એકચ્યુઅલી આ હું હોબીથી કરું છું, મારું આ કામ નથી, મારું અથવા મારા વાઈફનું કામ નથી આ વસ્તુ. તો અમે જસ્ટ હોબી અને બધાને હેલ્પ થાય એની માટે જ કરીએ છીએ. અમે કોઈ પ્રોફેશનલ કેમેરાસ, કોઈ પ્રોફેશનલ લાઇટ નથી યુઝ થતી, ઘરની ટ્યુબલાઇટથી જ કરીએ છીએ.
ઘરનો સાદો મોબાઈલ જ યુઝ થાય છે, કોઈ ટ્રાયપોડ બી અમે યુઝ નથી કરતા અને કોઈ એવા આપણે રીટેક અમે નથી લેતા. એટલે બધું જે છે આ પ્યોર એઝ ઇટ કમ્સ, ઘરમાં જે હોય એનાથી જ અમે બધું બનાવીએ છીએ. તો બસ તમને એ જ એક ડિસ્ક્લોઝર દેવાનું. તો બસ આવી રીતે મારી ચેનલ જોતા રહો, શેર કરતા રહો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર દર્શન. ગુડ બાય.